નમસ્કાર મિત્રો, શ્રી સ્ટડીઝના કરંટ અફેર્સમાં તમારું હાર્દિક સ્વાગત છે। હું શાલીન ખત્રી તમને દેશ વિદેશના સમાચારોથી વાકેફ કરાવીશ કે જે તમને સરકારી નોકરી માટેની સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી થશે। તો આવો જાણીએ આજના મુખ્ય સમાચાર। હાલમાં જ ઇન્ટરનેશનલ સેન્ટર ફોર ઓટોમેટિવ ટેકનોલોજી આઈસેટે નવી દિલ્હીમાં દ્વિચક્રી વાહન માટે ભારત સ્ટેજ 6 માપદંડોનું સર્ટિફિકેટ જાહેર કર્યું। જાપાનના ટોક્યો પાસે સ્થિત સુકુબામાં વેપાર તથા ડિજિટલ અર્થવ્યવસ્થા જેવા વિષયો પર G20 મંત્રી સ્તરનું શિખર સંમેલન મળ્યું, જેમાં G20 દેશો વચ્ચે સહયોગ વધારવાના ઉપાયો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું, તેથી ડિજિટલ અર્થવ્યવસ્થાની ક્ષમતાનો પૂર્ણ ઉપયોગ થઈ શકે। હાલમાં આવેલા નીતિ આયોગના એક રિપોર્ટ અનુસાર દેશના કેટલાક રાજ્યોને છોડીને લગભગ તમામ રાજ્યો ભૂખમરીની ગંભીર સ્થિતિથી પીડાઈ રહ્યા હોવાનું સામે આવ્યું। ભૂખ સામે લડવામાં પંજાબ અને કેરળ સૌથી આગળ છે। વિશ્વ બેંક દ્વારા હાલમાં જાહેર કરાયેલ વૈશ્વિક આર્થિક પરિદૃશ્યના નાણાકીય વર્ષ 2018-19માં ભારત 7.2% પ્રતિ વર્ષની વૃદ્ધિ કરે તેવું અનુમાન કરવામાં આવ્યું છે। વૈજ્ઞાનિક મૃત્યુંજય મહાપાત્રાને ભારત વાતાવરણ વૈજ્ઞાનિક વિભાગના પ્રમુખ તરીકે 5 વર્ષ માટે નિયુક્ત કરવામાં આવ્યા છે। ગૂગલના ભારતીય મૂળના CEO સુંદર પિચાઈને આ વર્ષે ગ્લોબલ લીડરશિપ એવોર્ડ મળશે। તો આવો જાણીએ સમાચાર વિગતવાર। હાલમાં ઇન્ટરનેશનલ સેન્ટર ફોર ઓટોમેટિવ આઈસેટ ટેકનોલોજીએ નવી દિલ્હીના દ્વિચક્રી વાહનો માટે ભારત સ્ટેજ 6 માપદંડનું પહેલું ટાઈપ અપ્રુવલ સર્ટિફિકેટ જાહેર કર્યું છે। BS6 માપદંડો માટે દ્વિચક્રીય વાહન ક્ષેત્રનું આ પ્રથમ પ્રમાણપત્ર છે। BS6 માપદંડ એ નવનિર્મિત માપદંડોના સ્વરૂપમાં હાલ જ ભારત સરકાર દ્વારા સૂચિત કરવામાં આવ્યા છે। આઈસેટને ઓટોમોટિવ ઉદ્યોગના વિકાસ, અનુકૂળતા અને ભાવિ માપદંડોના પાલન કરવા માટે એન્જિન તથા વાહનોની ચકાસણીમાં સહાયક અને સહયોગની દિશામાં વધવા માટે અનેક કદમો ઉઠાવ્યા છે। પાછલા વર્ષમાં આઈસેટે ભારે વાહનના ક્ષેત્રમાં MS વોલ્વો આઈશર કમર્શિયલ વ્હીકલ માટે BS6ના માપદંડોને સ્વીકૃતિ આપી હતી, જે ભારતના ક્ષેત્રમાં પહેલી વખત હતી। આ પ્રકારે 1 એપ્રિલ 2020ના રોજથી BS5 માપદંડોને છોડીને BS6 માપદંડોને લાગુ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે। 1 એપ્રિલ 2020થી ફક્ત એ જ વાહનોના વેચાણ અને અધિકૃત કરવામાં આવશે કે જે આ માપદંડોનું પાલન કરતા હશે। આ માપદંડ આંતરરાષ્ટ્રીય માપદંડોને અનુરૂપ અને કડક છે। ભારત સ્ટેજ માપદંડ એ ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રી માટે છે। ભારતના પોતાના વ્હીકલ વેચવા માટે ઓટોમોટિવ નિર્માતાઓએ તેનું પાલન કરવું જરૂરી છે। આ માપદંડ તમામ દ્વિચક્રીય, ત્રિચક્રીય અને ગાડી માટેના નિર્માણ ઉપકરણો પર લગાવવા જરૂરી છે। ઇન્ટરનેશનલ સેન્ટર ફોર ઓટોમેટિવ ટેકનોલોજી એ સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય અધિકૃત પ્રમુખ માપદંડ નિર્માણની એજન્સી છે, જે ભારત અને વિદેશમાં વાહન અને અનેક સામગ્રી નિર્માતાઓને પ્રમાણપત્ર અને પરીક્ષણની સુવિધાઓ ઉપલબ્ધ કરાવે છે। જાપાનના ટોક્યો શહેર પાસે સ્થિત સુકુબામાં વ્યાપાર તથા ડિજિટલ અર્થવ્યવસ્થા જેવા વિષયો પર G20 મંત્રી સ્તરીય શિખર સંમેલનમાં વેપાર પર સહયોગ વધારવાના વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું, જેથી ડિજિટલ અર્થવ્યવસ્થાની ક્ષમતાનો પૂર્ણ ઉપયોગ થઈ શકે। આ અંતર્ગત ભારત દ્વારા કેટલાક અગત્યના મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા, જેવા કે પહેલું, વિકાસશીલ દેશોમાં ઘરેલું તથા વૈશ્વિક વ્યાપારના પ્રોત્સાહન માટે મધ્યમ તથા લઘુ ઉદ્યોગોની ભાગીદારી વિશે ચર્ચા કરવામાં આવી। બીજું, ભારતે વૈશ્વિક ડિજિટલ કંપનીઓ પર કર લગાવવા માટે મહત્વપૂર્ણ આર્થિક ઉપસ્થિતિની અવધારણા અપનાવવાનો આગ્રહ કર્યો। ત્રીજું, આ ઉપરાંત ગેરઅનુપાલન કર સીમાધિકાર અપનાવવા માટે રક્ષાત્મક ટૂલ કિટના વિકાસની પણ વાત કરવામાં આવી। G20 સમૂહ એ નાણાકીય અને આર્થિક એજન્ડા માટેનો સૌથી મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય હેતુ પરનો સહયોગ માટેનો પ્રમુખ મંચ છે। G20 સંમેલન એ 20 દેશોનો સમૂહ છે, જેની બેઠકમાં UN, IMF અને વિશ્વ બેંક પણ ભાગ લે છે। G20 સમૂહ વૈશ્વિક GDPના 85% પ્રદાન કરે છે, જ્યારે વિશ્વની 66% વસ્તીને તે આવરી લે છે। આંતરરાષ્ટ્રીય નિવેશમાં તેનો ફાળો 80% છે, જ્યારે આંતરરાષ્ટ્રીય વેપારમાં તેનો ફાળો 75% છે। 1997ના નાણાકીય સંકટ બાદ G20ની સ્થાપના થઈ હતી। તેનો ઉદ્દેશ દુનિયાની પ્રમુખ અર્થવ્યવસ્થાને એક મંચ પર લાવવાનો છે। UN, IMF અને વર્લ્ડ બેંક એ તેના સ્થાયી અને પ્રમુખ સભ્યો છે। હાલમાં આવેલી નીતિ આયોગના એક રિપોર્ટ અનુસાર દેશના કેટલાક રાજ્યોને છોડીને તમામ રાજ્યો ભૂખમરીની અત્યંત ગંભીર સ્થિતિમાં રહેલા છે। સંયુક્ત રાષ્ટ્રએ વૈશ્વિક ભૂખમરીને સમાપ્ત કરવા માટે સમય સીમા તરીકે વર્ષ 2030 નિર્ધારિત કરેલ છે, જેમાં ભારતની ભૂમિકા સૌથી મહત્વની રહે છે, કારણ કે ભારતની મોટી વસ્તી ભૂખમરાથી પીડિત છે।
ભારતના ફક્ત 5 રાજ્યો ભૂખમરીથી છુટકારો મેળવવા માટે સારું કામ કરી રહ્યા છે, જેમાં પહેલું પંજાબ, બીજું કેરળ, ત્રીજું ગોવા, ચોથું મિઝોરમ અને પાંચમા નાગાલેન્ડનો સમાવેશ થાય છે. જ્યારે સૌથી વધુ સમસ્યા ઝારખંડ, બિહાર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, મેઘાલય તથા રાજસ્થાન જેવા રાજ્યોમાં છે. વિશ્વ બેંક દ્વારા રજૂ કરાયેલા વૈશ્વિક આર્થિક પરિદૃશ્યના નાણાકીય વર્ષ 2018-2019માં ભારતનો વિકાસ દર 7.2%થી વૃદ્ધિ કરે તેવી સંભાવના દર્શાવાઈ છે. 2021માં ભારતનો આર્થિક વૃદ્ધિ દર ચીનના 6%ના સંતુલનથી 1.5% વધારે રહેશે તેવું અનુમાન થયું છે. 2019-20માં વૃદ્ધિ દર 7.5% રહે તેવું અનુમાન છે. બીજી બાજુ આરબીઆઈએ 6 જૂનના દ્વિમાસિક સમીક્ષા દરમિયાન 2019-20ના માસિક દરનું અનુમાન 7.2%થી ઘટાડી અને 7% કર્યું છે. ભારતીય મૂળના ગૂગલના સીઈઓ સુંદર પિચાઈને અને નાસ્ડેકના પ્રેસિડેન્ટ એડીના ફ્રીડમેનને આ વર્ષે ગ્લોબલ લીડરશિપ એવોર્ડ મળશે. ટેકનોલોજી આધારિત અગ્રણી પ્લેટફોર્મના રૂપમાં બંને કંપનીનું યોગદાન જોઈને અમેરિકાનું ઉદ્યોગ સંગઠન યુએસ ઇન્ડિયા બિઝનેસ કાઉન્સિલે એમનું નામ નક્કી કર્યું છે. બંને કંપનીના યોગદાનથી અમેરિકા અને ભારતના દ્વિપક્ષીય વસ્તુ તથા સેવા વ્યાપાર પાછલા 5 વર્ષમાં 150%થી વધીને 2018માં $142.1 અબજ જેટલો પહોંચ્યો છે. વૈજ્ઞાનિક મૃત્યુંજય મહાપાત્રા કે જે ચક્રવાત ચેતવણી વિશેષજ્ઞ છે, તેઓએ અત્યારે ભારતીય હવામાન વિભાગના પ્રમુખ પદે નવનિયુક્તિ પામ્યા છે. આ ઉપરાંત તેઓ ચક્રવાત ચેતવણી વિભાગ CWDનું શીર્ષ અધિકારી તરીકેનું સ્થાન ભોગવે છે. પાછલા વર્ષમાં CWD તરીકે તેમણે 2013માં ફેલિન, 2014માં હુદહુદ, 2018માં તિતલી જેવા ચક્રવાતોનું સચોટ અનુમાન કર્યું હતું. IMDની સ્થાપના 1875માં થઈ હતી, જેનું મુખ્યાલય નવી દિલ્હી ખાતે છે. તો આ સાથે આજના સમાચાર અહીં સમાપ્ત થાય છે. વધુ સમાચાર માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. થેન્ક યુ.